નમસ્કાર વાલા દર્શક મિત્રો, ગુજરાતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટના લોકાર્પણ નિમિત્તે હું તમને આજે સરદારના ગૌરવ ગાથા વિશે સમજાવીશ. મારો આજનો વિષય છે અનેરું આયોજન, શક્તિ સરદારની. આયોજન તો ઘણા બધા હોય છે, પણ સરદાર વલ્લભભાઈ પટેલના આયોજન ધ બેસ્ટ આયોજન. 1921ની સાલમાં કોંગ્રેસના 36મા અધિવેશનનું આયોજન ગુજરાતમાં થયું. આ આયોજન ગુજરાતના આંગણે થયું હોવાથી સમગ્ર ભારતમાંથી 15,000 કરતાં પણ વધુ કાર્યકરો ભાગ લઈ રહ્યા હતા. આ આયોજન ગુજરાતના આંગણે થયું હોવાથી સમગ્ર વ્યવસ્થાની જવાબદારી સરદાર વલ્લભભાઈ પટેલને સોંપવામાં આવી. આયોજનમાં અનેક નવા પ્રયોગો કરવામાં આવ્યા, તે સૌએ આવકાર્યા હતા. અત્યાર સુધીના આયોજનમાં બેસવા માટે ખુરશીની વ્યવસ્થા કરવામાં આવી હતી, પણ આ આયોજન સમગ્ર કાર્યકરોએ નીચે જમીન પર બેસવાનું આયોજન કર્યું હતું. નેતાઓ પણ મંચ તૈયાર કરવાને બદલે કાર્યકરોની સાથે નીચે જમીન પર બેસવાનું જ નક્કી કર્યું હતું. આ આયોજનમાં ઘણા બધા લોકો એકઠા થયા હતા અને સરદાર વલ્લભભાઈ પટેલે અનેક જેવા સુંદર મજાના ભાષણો પણ આપ્યા હતા. આ અધિવેશનમાં ગાંધીજીએ ખાદીને ખૂબ જ મહત્ત્વ આપ્યું હતું. તેથી ખાદીનો પ્રચાર ખૂબ વધારે ને વધારે થાય તે માટે ગાંધીજીએ પાથરણાથી લઈને ઠેક મંડપ સુધી બધે જ જગ્યાએ ખાદીનો ઉપયોગ કર્યો હતો. સ્વચ્છતા પણ ગજબની હતી. નેતાઓને રહેવા માટેના તંબુઓ પણ ખાદીના જ બનાવ્યા હતા. આથી જાણે ખાદીનગર ઊભું કર્યું હતું. ભાગ લેનાર આવનાર દરેક કાર્યકરોને એક ખાદીની થેલી આપવામાં આવી હતી. તેમાં પોતાના બૂટ ચંપલ રાખીને પોતાની પાસે રાખવાની. આથી બૂટ ચંપલ ખોવાની કોઈ ભય નહીં અને જ્યારે કાર્યક્રમ પૂરો થાય ત્યારે પણ આડાવડા થવાની ચિંતા જ નહીં. આ અધિવેશનમાં ઘણો ખરો ફંડ ઊભો થયો હતો. તે ફંડમાંથી ખર્ચો કાઢ્યા બાદ ઘણો ખરો ફંડ વધ્યો હતો. સરદાર વલ્લભભાઈ પટેલના આયોજનથી અમદાવાદની કોંગ્રેસ મધ્યમાં સ્થાપવામાં આવ્યું હતું. અમદાવાદમાં આજે પણ આ કોંગ્રેસ હાઉસ ઊભું છે. તેથી દર્શક મિત્રો, આપણે આ પ્રસંગમાંથી એ બોધ મળે છે કે આપણે અધિવેશનની જેમ આયોજનનું ખૂબ જ મહત્ત્વ છે. આપણે જે આપણી મહેનતથી કમાણી કરીએ છીએ તે વેડફવાને બદલે જો તેનો કરકસર રીતે ઉપયોગ કરીએ તો આપણે પણ ઘણા આગળ વધી શકીએ છીએ. જય હિન્દ, જય ભારત.